ટાસ્ક બારનું જે આઇકોન છે, આ ટાસ્ક બાર છે એ અત્યારે સેન્ટર છે. સ્ટાર્ટ બટન મારું સેન્ટર આવે છે. તમારે સેન્ટર ન રાખવું હોય, લેફ્ટ રાખવું હોય તો કેવી રીતે રાખવું એના વિશે વાત કરીએ. તો સૌથી પહેલા આપણે ટાસ્ક બારમાં જે ખાલી જગ્યા છે ત્યાં કોઈ પણ જગ્યાએ રાઈટ ક્લિક કરીશું. રાઈટ ક્લિક કરીશું અને ટાસ્ક બાર સેટિંગ ઉપર ક્લિક કરીશું. ટાસ્ક બાર સેટિંગ ઉપર ક્લિક કરો એટલે આ ટાઈપની એક વિન્ડો ખુલશે. આ વિન્ડોની અંદર ટાસ્ક બાર બિહેવિયર ઉપર ક્લિક કરવાનું છે. જો અહીંયા એરો છે ત્યાં ક્લિક કરવાનું. ત્યાં ક્લિક કરો એટલે એની નીચે આ ટાસ્ક બારનું અલાઇનમેન્ટ ખુલે છે. આ અલાઇનમેન્ટની અંદર અહીંયા જે સેન્ટર લખેલું છે ત્યાં આપણે લેફ્ટ લઈ લઈએ. તો મિત્રો જુઓ તમે અત્યારે મારું સ્ટાર્ટ બટન છે લેફ્ટ બાજુ આવી ગયું. હવે ફરીથી એને સેન્ટરમાં લેવું હોય તો ફરીથી રાઈટ ક્લિક કરવાની, ટાસ્ક બાર સેટિંગમાં જવાનું, ત્યારબાદ અહીંયાથી ટાસ્ક બાર બિહેવિયર એન્ડ એની અંદર અલાઇનમેન્ટની અંદર લેફ્ટની જગ્યાએ સેન્ટર ઉપર ક્લિક કરી દો તો મારું સ્ટાર્ટ બટન એ બધું સેન્ટર આવી જશે. થેન્ક યુ.